हूँ जिग्नेश भाई कारिया, पोरबंदर चेम्बर ऑफ कॉमर्स प्रमुख तरीके जणावुं छुं के छेल्ला छ आठ महीना थया दिनेश मांडविया नामनो जे व्यक्ति हतो जे चेम्बर ऑफ कॉमर्स नी वासे पड्यो हतो, चेम्बर ऑफ कॉमर्स ने खूब ज बदनाम करतो हतो। એટલે અમે એને અવારનવાર કહેવો રહ્યો કે ભાઈ તું અમને શું કરીને હેરાન કરે છે, કોઈ કારણ નથી, મેં અમારે તારે કંઈ લેવા દેવા નથી, અમે તને ઓળખતા નથી, તું અમારો સભ્ય નથી, પણ કોઈ પણ પત્રના પત્રકાર જે હોય એના ટેકાથી પોતે પોતાની પ્રેસનો ટાઈપા રાખતો હતો કે ભાઈ દિનેશભાઈ માંડવિયા સામાજિક કાર્યકર જિગ્નેશભાઈ કાર્યને ઠગ કે જિગ્નેશભાઈ લેન્ડ ગ્રેબિંગ કર્યું ને જિગ્નેશભાઈ પ્રમુખમાં નથી ને આવા બધા આક્ષેપો મારી પર થતા હતા। પણ હકીકત એવી છે કે હમણાં છેલ્લા બે ચાર દિવસ પહેલાં જ એક અમને એક ફોન આવ્યો હતો કે જિગ્નેશભાઈ કે હું એડવોકેટ કપિલ ગોકાણી કરીને બોલું છું અને દિનેશભાઈ માંડવિયાનો વકીલ છું અને દિનેશભાઈ માંડવિયા જે કંઈ પણ તમારી ઉપર કેસ કર્યા છે આ કેસ બધા પાછા ખેંચી લે, 20 લાખ રૂપિયા તમે એને આપી દીધો હોય કે એટલે મેં પહેલાં તો એને એવું કીધું કે હું મારા અસીલમાંથી બોલું છું, ભાઈ તમારો અસીલ કોણ? તો નામ નહોતા બોલતા, એટલે ચાર વાર મેં પૂછ્યું ત્યારે એને કીધું કે ભાઈ તમે મોબાઈલમાં રેકોર્ડિંગ કરો ને એટલે મારાથી નામ નહોતું બોલાવતું, પણ હું તમને કહી દઉં કે દિનેશભાઈ માંડવિયાનો વકીલ છું અને એની 20 લાખ રૂપિયા માગે તમારી પાસે કે બધાય સમાધાન કરી લઈએ, એટલે બધા સમાધાન મારે કોઈ ઝઘડો તો છે નહીં, એના ચેમ્બર ઉપર જે કંઈ પણ કેસ કરે બધા પાછા ખેંચી લઈએ અને 20 લાખ રૂપિયા ને 10% મારી ફી થશે એમાં કે એટલે 2 લાખ રૂપિયા તમારે મને અલગથી દેવાના રહેશે ને એમાં 25,000 રૂપિયાનો પગાર તરીકે તમારે દિનેશભાઈ માંડવિયાને ચેમ્બર ઓફ કોમર્સમાં કાયમી નોકરી આપવાની રહેશે। આ બધી અમારી એક માંગણી છે, તમે વિચારીને કહેજો, સારું ભાઈ હું મારા વેપારીઓને અને મારા જનરલ બોર્ડમાં પૂછીને કહીશ, મારે તો આ જ કહેવાનું રહે કે મારાથી કોઈ નિર્ણય લેવાતો નથી, હકીકતમાં એક પણ રૂપિયો કોઈ પાસે માગતો નથી, પણ હવે ખ્યાલ આવ્યો કે ફક્ત ને ફક્ત પૈસા માટે જ આવું કરતો હતો આ વ્યક્તિ। એટલે આ બાબતે આજે અમે એસપી સાહેબને રૂબરૂ મળી અને બધા એને રેકોર્ડિંગ જે હતા એ આપ્યા અને દિનેશ માંડવીએ જ અમને લેખિતમાં આપ્યું હતું કે ભાઈ અમને 15-20 લાખ રૂપિયા મને આપો, પગાર મારો નીકળે એમ કરીને, ખરેખર તો એ નોકરી કરતો જ નથી, આજે હું ચેમ્બરમાં 20 વર્ષ થઈ ગયો મેને કોઈ નોકરી કરતા જોયો નથી, તો જે અને ન ચોપડેનું કે નામ, તો જે માણસ નોકરી ન કરતો એનો પગાર કરો, એટલે પગારના નામે ખંડણી કરવાના ઈરાદાથી ચેમ્બર ઓફ કોમર્સને બદનામ કરતો હતો આ વ્યક્તિ ને આ બાબતે મેં ફરિયાદ લગાવી છે કમલાબાગ પોલીસ સ્ટેશનમાં અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે એવું મને જાણવા મળ્યું છે।